અત્યાર સુધી તારું નામ નથી આવ્યું એટલે વાંધો નથી. પણ શરૂઆત રુઝાનબેન ફરીથી આપણાથી કરીશ. આ બીજી વાર એટલા માટે મળવાનું થયું છે કે કેટલીક બાબત એવી છે કે જે સલમાન ખાન કદાચ આવે અહીંયા સ્ટેડિયમમાં તો પબ્લિક સ્ટેડિયમમાં કૂદી પડે ને મને ગેલી થઈ જાય. એટલે એ હાડમાં ચામડાનો જ છે આમ તો પુરુષ, આમ તમે મારો એટલે લોહી જ નીકળે. એમાં કઈ મન નથી લાગતું કે એમાં કઈ સોનું નીકળતું છે એવું તો હોય નહીં, કઈ કોઈ ના મન હોય આપણે સમજીએ છીએ. પણ આવું આવું ક્રેઝ હોવું, ચાહકો હોવું, મેં કીધું કે આર્ટિસ્ટ ચાલો છે અભિનેતા કરે ને કરે ને ભાઈ પિક્ચર જોવાની મજા કરવાની, એમાં પછી કઈ અભિનેતાને કઈ ગળે લાગવાની જરૂર નથી હોતી. એવી રીતે કોઈ ફિલ્મ હેરોઈન ઉતરી ઉતરી પડે અભિનેત્રી એટલે એ પણ આમ મારે નથી કેવું ખરાબ ભાષા, પણ આમ તો નટ નટી કહેવાય. આમ આમ સાચા શબ્દો નટ નટી છે ગુજરાતીના, જે આપણે રાજા સહી હતી ત્યારે નટ ને નટી આપણે રાજાઓની સામે નાચતા હોય, અત્યારે સારું છે અને અભિનેત્રીને આપણે આર્ટિસ્ટ કહીએ છીએ. અને આર્ટિસ્ટ કહેવા જોઈએ, જો કળાની કોઈ પણ જગ્યાએ કદર થવી જોઈએ એ બાબતે હું સ્પષ્ટ છું. પણ કળાના નામે બીજી કળા કરી જાય એની કદર ન થવી જોઈએ. તો રુઝાનબેન આ કળાના નામે આજે સલમાન ભાઈ આવી ગયા, ભાઈજાન સુલતાન. મને લાગતું હતું કે એમનો નંબર કેમ ના લાગો, કારણ કે એમના કેસમાં એના પહેલા હું પેલા સિંગર ભાઈ નો કેસ કીધું, સ્વીટ ટુ ને મીટુ વાળા. ભાઈ સિંગર ભાઈ તમે બહુ મસ્ત બધા ડાયલોગો મારો છો, ફ્લર્ટ કરવું ના કરવું, કારણ કે એ તો દેખાય છે કે તમારું કેવું ફ્લર્ટ કરવા નેચર છે ને શું છે, ને તમે સિંગર એ રીતે જ બન્યા છો. પણ તમને કહી દઉં અત્યારે સ્વીટ ટુ મીટુ એવું ના થાય કે બે દિવસમાં રોતું થઈ જાય. રોતું એટલે ખબર છે ને ક્રાય, સમજે ને, એટલે તમે એ જરા ધ્યાન રાખજો તમારું એ પોઈન્ટ. સલમાન ખાન ની આપણે વાત કરીએ તો અનફોર્ચ્યુનેટલી સલમાન ખાન માં આજ સુધી જયારે આ બધા જે લોકો રિયલ સલમાન ખાન જયારે કોર્ટમાં ઉભો હોય છે યા જયારે એને પેલી સજા થઈ હતી જેલની ત્યારે એ રડ્યો હતો એ લોકો ભૂલી ગયા, બરોબર છે. પિક્ચરોમાં સુલતાન મુલતાન નામ ગોલી ખાવા ઉભો રહી જાય છે પિક્ચરમાં, પણ હકીકતમાં ગોલી શું ખાલી સજા સમજાઈ ગઈ ને એની લાગી ગઈ હતી. એટલે લોકો આ રીતે સર પ્રોબ્લેમ ત્યાં જાગતા નથી. સલમાન ખાન ના કેસમાં પાછું કહું તો કે એના કેસમાં મીટુ નહીં, એના કેસમાં આજ સુધી વી ટુ થયું છે. વી ટુ એટલે મિયા બીવી રાજી ક્યાં કરેગા કાજી. હવે થયું શું કે માની લો આ બેન, હવે આપણે એમ નથી કહેતા કારણ કે આ બેન સાચા જૂઠા હું કોઈના માટે બી કોઈ દિવસ કહેતી નથી, પણ હું કહું છું કે યસ એમને હક છે બોલવા માટે ને આપણે સમજવું જોઈએ. આપણે પહેલાથી આપણે કોણ છીએ આપણે કે કહી દઉં કે આ ખોટી આ સાચી આ ખોટી, બસ પેલા ને ફીલો હીરો જોઈને એ સાચો થઈ ગયો ને બાકી બધા ખોટા થઈ ગયા. લેટ અસ સ્પીક, ભલે પબ્લિસિટી માંગતી હોય. બે દિવસમાં સાહેબ કોઈ હીરો નથી બની જતું કે તમે એની બે દિવસ નહીં એક દિવસમાં બધું ખબર પડી જશે, એટલે તમે પબ્લિસિટીની ચિંતા ના કરો. ઇમ્પોર્ટન્ટ વાત છે કે અગર એ છોકરી બોલી રહી છે, અગર એ કઈક સ્ટોરી કહી રહી છે તો કઈક સાચું હશે. હવે ઘણા બધા અહીંયા મેં જોયું ટ્વિટર પર એ છોકરીનું પાછું કેરેક્ટર એસેસિનેશન એટલે ચરિત્ર શું કહેવાય કેરેક્ટર એસેસિનેશન કરવાનું ચાલુ કરી દીધું. બધું કોઈ પોઈન્ટ છે કરવાનો કેરેક્ટર એસેસિનેશન, કારણ કે તમને એ છોકરી ખબર નથી, કદાચ ફિલ્મમાં આવે છે ફિલ્મમાં તમે જોઈ છે, પણ જસ્ટ ટુ સેવ યોર સો કોલ્ડ ભાઈ જેમાં હી ડઝન્ટ હેવ મારથી ઇંગ્લિશ તો પેલો બોલાય નહીં, પણ જેમાં કોઈ હિંમત નથી તાકાત નથી ફિલ્મ સિવાય બીજું કઈ કરવાની, એને તમે સપોર્ટ કરી રહ્યા છો. મારી અત્યારે ખાલી લડત એ છે કે આપણે બધાએ જાગવાનું છે. જ્યાં સુધી આપણે નહીં જાગશું, ઇમ્પોર્ટન્ટ એ છે કે ફિલ્મો તો આવશે ફિલ્મો તો જશે, આપણે નહીં જાગશું તો આપણી દીકરી આપણી છોકરીઓ આપણી વાઈફ બધી અનસેફ છે ને, આપણું આખું શું કહેવાય જનરેશન અનસેફ થઈ રહ્યા છે સાહેબ. એટલે આપણે લોકોએ જાગી આંખો ખોલીને જોવાનું છે કે ફિલ્મ ફિલ્મની જગ્યાએ ને સત્ય સત્યની જગ્યાએ. ઓકે પિયુષભાઈ, કઈ રીતે સજાનો પ્રાવધાન છે? આ મી ટુ ને વી ટુ ને સ્વી ટુ ને બધું ચાલે તો છે, પણ આપણે આમ ઘણાને એવું વિચાર આવે